કોઈ મેળ ના પડે. કુકરમાં મગ બાફા મેલ્યા બધા ના બફાઈ, બે ચાર કોયડું રહી. ચોધારો વરસાદ થાય ને તો બધું ના પડે, ચોક ટેબાકોરા રહી. એમ ગુરુ સમજાવ બધા ના સુધરી, ચોક ઉભા હળાય હોય. કોઈ જ્યાંથી કોઈ મેળ ન પડી જાય, બધો જેટલું વાવ એટલું કોઈ ઉજી ના થાય. ખેતરમાં ખામી નથી, બીજમાં નથી બગાડ, કણ ફાટી કાકર બને વેળા તણા વિકાર. બીમા ફેર છે. વરસાદ કુદરતનો પડતો હોય, ચોમાહાનો મે પડતો હોય, આંબલીમાં જાય તો કાતરો ખાટો થાય મિત્રો, મરચામાં જાય તો મરચું તીખું થાય, શેરડીમાં પાણી જાય તો શેરડી ગળી થાય, લીમડામાં જાય તો લીંબડી કડવી થાય. બોલો, વરસાદ તો એક જગ્યાએ પડે છે તો કોઈ કડવું થાય, કોઈ ખાટું થાય, કોઈ તીખું થાય, કોઈ મોડું થાય. એનું કારણ શું? એમના બીજવારામ ફેર છે, પાણીમાં ફેર નથી. અને જે આદુથી સંત જન્મ્યો હોય ને, એ પેઢીઓ દર પેઢી સંત જન્મે. સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘેર જન્મે આખર સંત નો સંત. ભલે જ્ઞાતિ બદલાય, કુળ બદલાય, નીચો ઊંચો થાય, પણ એનો પ્રમાણ ન બદલાય. એનું બદલાય નહીં, એનું ગમે એટલું. પાણીમાં, દૂધમાં